સેશનમાં આપ સૌનું સ્વાગત છે. ડેલી બુસ્ટરમાં આજે આપણે ચર્ચા કરીશું ન્યૂઝની, જે યુપીએસસી જીપીએસસી ક્લાસ 1-2 જેવી સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા વિદ્યાર્થીઓને પ્રિલિમ, મેન્સ અને ઇન્ટરવ્યૂના પ્રસ્પેક્ટિવથી આપણે એની ચર્ચા કરીશું. સૌ પ્રથમ સમજીએ તો આજે 13 એપ્રિલના રોજ જલિયાવાલા બાગનો જે હત્યાકાંડ થયો હતો તેને 100 વર્ષ પૂરા થાય છે, તો તેના વિશેની ચર્ચા કરીએ. 13 એપ્રિલ 1919ના રોજ સાંજે 4 વાગે અમૃતસરના જલિયાવાલા બાગ ખાતે એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આ સભાનું આયોજન એટલા માટે કરવામાં આવ્યું હતું કે સત્યપાલ અને સૈફુદ્દીન કિચલી જે બે રાષ્ટ્રીય નેતાઓ હતા એમની ધરપકડ થઈ હતી, તો એના વિરોધ માટે અથવા તો એની નિંદા કરવા માટે આ સ્થળ પર શાંતિપૂર્ણ રીતે નિરાદય રૂપે લોકો એકત્રિત થયા હતા, સશસ્ત્ર વિના એકત્રિત થયા હતા અને ફક્ત સભાનું આયોજન કર્યું હતું. આ સભાની અંદર જ્યારે સભામાં બાળકો, સ્ત્રીઓ મળીને લગભગ 5,000 જેટલા લોકો એકઠા થયા હતા. સભ્યા દરમિયાન કેટલાક નેતાઓ ભાષણ આપી રહ્યા હતા ત્યારે જનરલ ડાયર 90 જેટલા સૈનિકોની ટુકડી લઈ અને બાગના પ્રવેશદ્વાર પાસે પહોંચ્યા હતા અને કોઈ પણ પ્રકારની ચેતવણી વિના એમને ગોળીબાર તથા ઉપસ્થિત મેદાનીમાં ભાંગદોડ મચી ગઈ હતી. એમણે ગોળીબારીનો ઉપદેશ આપી દીધો અથવા તો આદેશ આપ્યો. પરિણામે શું થયું કે લોકોમાં ભાગદોડ મળી ગઈ અને નીકળવા માટેના જે મુખ્ય એક જ દ્વાર હતો ત્યાં જ જનરલ ડાયરની મુખ્ય ટુકડી ઊભી હતી, એટલે કોઈ પણ ત્યાં જઈ શકતા નહોતા. અને જલિયાવાલા બાગમાં એક કૂવો હતો, એ કૂવાની અંદર બધા ટપાટપ પોતાની જાન બચાવવા માટે શું કરવા માંડ્યા, અંદર પડવા માંડ્યા અને પરિણામે શું થયું, લોકોનો વધારે ને વધારે લોકો ત્યાં આગળ મૃત્યુ પામ્યા. 10 મિનિટમાં લગભગ 1650 રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું અને જ્યાં બાગમાં લગાવેલી તકતી અનુસાર શું છે કે 120 મૃતદેહ તો એવા હતા ફક્ત કૂવામાંથી મળી આવ્યા હતા. અને અમૃતસરના જે ડેપ્યુટી કમિશનર છે એના કાર્યાલયમાં 484 શહીદોની સૂચિ છે, જ્યારે જલિયાવાલા બાગમાં 388 શહીદોની સૂચિ છે. જ્યારે બ્રિટિશ શાસનની વાત કરવામાં આવે તો એના અભિલેખ મુજબ શું છે કે 200 લોકો ઈજાગ્રસ્ત થયા હતા અને 389 લોકો શહીદ થયાનો ઉલ્લેખ તમને જોવા મળશે. અને આ એક કાળો ઇતિહાસની અંદર એક કાળો ડાઘ બરાબર હતું, તે સમયની અંદર આ પ્રકારની પ્રવૃત્તિ થઈ હતી. ત્યાર વર્તમાન નેતાઓ દ્વારા બહુ જ એની નિંદા કરવામાં આવી હતી અને વસ્તુ હતું. તે છતાં અંગ્રેજ ગવર્મેન્ટ દ્વારા શું કરવામાં આવ્યું હતું કે જ્યારે જનરલ ડાયલ ઇંગ્લેન્ડ ગયા ત્યારે એને ત્યાં આગળ સન્માન આપવામાં આવ્યું હતું અને તલવાર પણ ભેટમાં આપવામાં આવી હતી. 1920માં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા એક પ્રસ્તાવ પ્રસાર કરી અને હત્યાકાંડના સ્થળ પર સ્મારક બનાવવા માટે એક ટ્રસ્ટની રચના કરવામાં આવી હતી અને 1923માં આ ટ્રસ્ટે સ્મારક બનાવવા માટે જમીનની ખરીદી પણ કરી હતી. અને અમેરિકન સ્થાપતિ બેન્જામિન અપોલ્ક દ્વારા તૈયાર કરવામાં આવેલ સ્મારકનું ઉદ્ઘાટન તત્કાલીન રાષ્ટ્રપતિ એટલે કે આપણા ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ રાજેન્દ્ર પ્રસાદ દ્વારા વડાપ્રધાન જવાહરલાલ નહેરુ તેમજ અન્ય નેતાઓની ઉપસ્થિતિમાં 13 એપ્રિલ 1961માં કરવામાં આવ્યું હતું. તો આ વાત કરી આપણે જલિયાવાલા બાગની હત્યાકાંડ વિશેની અને નરેન્દ્ર મોદી આપણે જે અત્યારે વર્તમાન વડાપ્રધાન છે તેમણે પણ આ સ્મારકના જીણ ઉદ્ધાર વિશેની વાત કરી હતી. અને જ્યારે પણ કોઈ પણ રાજનૈતિકો એટલે કે બ્રિટિશથી કોઈ પણ નેતાઓ આવતા હોય છે, ભારતીય નેતાઓ આવતા હોય તો અચૂક જલિયાવાલા બાગની મુલાકાત લેતા હોય છે. એ આપણે ઐતિહાસિક દ્રષ્ટિએ બહુ મહત્ત્વનું સ્થાન છે. વાત કરીએ તો આના બદલા વિશેની પણ અમુક ચર્ચાઓ આપણને જોવા મળે છે. તો ક્રાંતિકારી ઉધમસિંહ, ફક્ત નામ યાદ રાખવાની જરૂર છે, ક્રાંતિકારી ઉધમસિંહ દ્વારા 13 માર્ચ 1940ના દિવસે ગવર્નર ડાયરની લંડનમાં હત્યા કરી હતી અને માટે એવું પણ કહેવામાં આવે છે કે ઉધમસિંહે જલિયાવાલા બાગનો હત્યાકાંડનો બદલો લીધો હતો. વાત કરીએ ન્યૂઝની આપણે, તો ન્યૂઝમાં છે કે માર્કેટ ઇન્ટરવેન્શન સ્કીમ. કેન્દ્ર સરકારે શું છે કે તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોને માર્કેટ હસ્તક્ષેપ યોજનાનો અમલ કરવાનો નિર્દેશ આપ્યો છે, જેથી નાશપાત એટલે કે જે એવા નાશવંત પાક છે એ ખેડૂતોને જેનો નાશ થઈ જાય છે જલ્દીથી એના મહેનતાણાની કિંમત સુનિશ્ચિત થઈ શકે માટે આ યોજના ત્વરિતપણે લાગુ કરવાના આદેશ આપ્યા છે. વાત કરીએ માર્કેટ ઇન્ટરવેન્શન પ્રાઇસ સ્કીમ છે શું, તો કૃષિ અને સહકાર વિભાગ એટલે કે કૃષિ અને ખેડૂત મંત્રાલય દ્વારા આ લાગુ કરવામાં આવે છે. રાજ્ય સરકારોની વિનંતી પર અમલ કરાયેલ ભાવ સહાયક પદ્ધતિ છે, જેમાં રાજ્ય સરકારનો શું લેવામાં આવે છે, બંને એકબીજા સાથે ડિસ્કશન કરી અને પછી અમલ કરાય છે. તે બજારના ભાવમાં ઘટાડો થાય તો નાશ પામનારા અને બાગાયતી ચીજ વસ્તુઓની ખરીદી માટે છે.
અમુક વખતે શું થતું હોય છે કે બજારની અંદર ભાવમાં એટલો બધો ઘટાડો થઈ જાય છે કે પરિણામે શું થાય છે કે એવા પાકો કે જે તમે સ્ટોરેજ કરી શકતા નથી અને નાશવંત પાકો છે તો એનો ભાવ કેવો મળશે, શું મળશે એ માટે માર્કેટ ઇન્ટરવેન્શન સ્કીમ સરકાર દ્વારા લાવવામાં આવી છે. જેમ કે ટામેટા છે, અમુક વાર એટલો બધો ભાવ નીચે આવી જાય છે, આપણે જોઈએ છીએ કે રોડ પર ટામેટા નાખી દેવામાં આવે છે. જ્યારે ઉત્પાદનમાં ઓછામાં ઓછા 10% વૃદ્ધિ થાય અથવા તો પાછલા સામાન્ય વર્ષ કરતાં નક્કી કરેલા ભાવની અંદર શું થાય 10% ઘટાડો થાય તો માર્કેટ ઇન્ટરવેન્શન પ્રાઇસ સ્કીમ લાગુ પડી શકે છે અને કૃષિ અને સહકાર વિભાગ આ યોજનાનું અમલ કરે છે. યાદ રાખજો કયા મંત્રાલય દ્વારા અમલ કરવામાં આવે છે, તો કૃષિ અને સહકાર વિભાગ દ્વારા આ યોજનાનો અમલ કરવામાં આવે છે. હવે ફળો અને શાકભાજી માટે ખેડૂતો માટે કયા પગલાં લેવામાં આવે છે તેના વિશેની વાત કરીએ, પછી અનાજ વિશેની વાત કરીએ, દાળ વિશેની વાત કરીએ. તો COVID-19ને કારણે લોકડાઉનના કારણે મુશ્કેલીઓનો સામનો કરી રહેલા ખેડૂતોને બચાવવા આ પગલાં લેવામાં આવ્યા છે, જેની અંદર શું છે કે તાળાબંધીથી ફળો અને શાકભાજીના ખેડૂતો સૌથી સખત અસરમાં રહે છે. તેમની જે નાશવંત પેદાશ છે એના પાક અને માર્કેટિંગમાં અવરોધો હોવાને કારણે તેઓ મોટા નુકસાનનો સામનો કરી રહ્યા છે. બીજું વસ્તુ એ છે કે લોકડાઉનને કારણે જે પરિવહન માળખું છે એ પણ સ્ટોપ છે અને એના કારણે પણ કૃષિ અને બાગાયતી ચીજવસ્તુઓને બજારમાં પહોંચાડવા માટે બહુ પ્રોબ્લેમ આવી રહ્યા છે. તો એના માટે સરકાર દ્વારા એક ટ્રેન સેવા શરૂ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં કૃષિ અને ખેડૂત મંત્રાલયના જણાવ્યા અનુસાર આ હેતુ માટે લગભગ 50 જેટલી ટ્રેનો ઉપલબ્ધ કરાવવામાં આવશે. વાત કરીએ કઠોળ અને તેલીબિયાના ખેડૂતો માટેના પગલાં શું છે, તો મોટાભાગે શું છે કે સૂકા જમીન એટલે કે સૂકી જમીન જેને કહીએ આપણે, સૂકા જમીનમાં આવેલા ખેડૂતો ફરિયાદ કરી રહ્યા છે કે દાળ ચણા અને સોયાબીનના બજાર ભાવ ઘણા મંડળોમાં લઘુત્તમ ટેકાના ભાવ એટલે કે MSPની તુલનાએ કેવા છે, ઓછા છે અને લોકડાઉનથી વેપાર એમનો શું થયો છે, ખોરવાઈ ગયો છે. કારણ કે લોકો અત્યારે સંગ્રહ કરવાનું ઓછું વિચારશે, જેનું મુખ્ય કારણ એ છે કે બધાને એવું હોય છે કે કોના દ્વારા ક્યાંથી અનાજ આવતું હોય અને જે COVID-19નો જે ભય છે પરિણામે જરૂર પૂરતું જ લોકો કરતા હોય છે. નાની બીજી અસર એ પણ થતી હોય છે કે લોકો આવનારા સમયની અંદર ભાવ વધવાની સંભાવનાથી શું કરતા હોય, સ્ટોર પણ કરતા હોય. MSPના ભાવ અનુસાર સરકાર ખેડૂતો પાસેથી શું કરશે, અનાજ ખરીદી લે છે. અને MSPનું નિર્ધારણ કોના દ્વારા કરવામાં આવે છે, તો નિર્ધારણ સરકાર દ્વારા કરવામાં આવે છે, પરંતુ ભલામણ જે આપે છે એ CACP એટલે કે કમિશન ફોર એગ્રીકલ્ચર કોસ્ટ એન્ડ પ્રાઇસીસની ભલામણો પરથી નક્કી કરવામાં આવશે. જ્યારે કિંમતો લઘુત્તમ ટેકાના ભાવ એટલે કે MSPથી પણ નીચે આવે તેવા રાજ્ય સરકારોની વિનંતી પર કાર્યરત છે પ્રાઇસ સ્પોટ સ્કીમ એટલે કે PSS, કઠોળ અને તેલીબિયા માટે લાગુ કરવામાં આવશે. અને સરકાર શું કરશે, સરકાર જે ખેડૂતો છે ખેડૂતો પાસેથી MSPના જે ભાવ છે, મિનિમમ સપોર્ટ પ્રાઇસ છે, એના આધારે એ અનાજ કઠોળ અથવા તો તેલીબિયાની શું કરી લેશે, ખરીદી કરી લેશે. નેશનલ એગ્રીકલ્ચર કોઓપરેટિવ માર્કેટિંગ ફેડરલાઇઝેશન ઓફ ઇન્ડિયા લિમિટેડ એટલે કે નાફેડની આપણે વાત કરીએ, એ અન્ય એજન્સીઓ આ યોજના હેઠળ કઠોળ અને તેલીબિયા ખરીદશે. ખરીદશે કોણ, આ એજન્સીઓ દ્વારા ખરીદવામાં આવશે. COVID-19 રાહત પેકેજ વડાપ્રધાન ગરીબ કલ્યાણ યોજનાના ભાગરૂપે 3 મહિના સુધી રેશન કાર્ડ ધારક તમામ પરિવારોને દર મહિને 1 કિલો કઠોળ આપવાના કેન્દ્રના વચનમાં અમલમાં પણ મદદ કરવા માટે કઠોળની ખરીદી જરૂરી બનશે, જે નાફેડ દ્વારા કરવામાં આવશે. અને આ જે પણ કારીગીરી છે એ બધી જ કારીગીરી શું કરવામાં આવશે, નાફેડ દ્વારા એને કરવામાં આવશે. અને એ જે વસ્તુ લીધા બાદ શું કરવામાં આવશે, સરકારની જે એજન્સીઓ છે, સરકારની જે પબ્લિક ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ છે, એના ભાગરૂપે શું કરશે, સરકાર શ્રી દ્વારા જે જરૂરિયાતમંદ લોકો છે તેમને આ વસ્તુ પહોંચાડવામાં આવશે. નાફેડ વિશેની વાત કરીએ તો એક મલ્ટી સ્ટેટ કોઓપરેટિવ સોસાયટી એક્ટ 2002 હેઠળ નોંધાયેલી સંસ્થા છે. તે 1958માં કૃષિ પેદાશના સહકારી માર્કેટિંગને પ્રોત્સાહન કરવાના ઉદ્દેશથી સ્થાપવામાં આવી હતી, જેથી શું થાય, એનો ખેડૂતોને ફાયદો થાય. અને કૃષિ ખેડૂતો નાફેડની જનરલ બોડીના સભ્યો હોય છે, એટલે કે બધા જે ખેડૂતો હોય છે એ પોતે જ તેના સભ્યો હોય છે. અને નાફેડ દ્વારા જે નિર્ણય લેવામાં આવે છે એ નિર્ણય પ્રક્રિયાની અંદર એ લોકો શું કરે છે, પોતાની ભાગીદારી નોંધાવે છે અથવા તો પોતે ભાગ પણ લે છે. વાત કરીએ એપિડેમિક ડિસીઝ એક્ટ 1897ની, તો ઓડિશા સરકાર જે છે, ઓડિશા સરકારે મહામારી રોગચાળા અધિનિયમ 1897ની કલમ 3માં સુધાર કરી અને આજે કોરોના વાયરસ COVID-19 સામે લડવાની જે લડત છે એને વધારે અસરકારક બનાવવા માટે વટહુકમ જાહેર કર્યો છે. તો વાત કરીએ આપણે એપિડેમિક ડિસીઝ એક્ટ શું છે.
આ અધિનિયમના કુલ ચાર વિભાગો છે અને સંભવત સૌથી ટૂંકો કાયદો છે. આ અધિનિયમની કલમ બેમાં કોઈ પણ રોગચાળાને કાબૂમાં રાખવા અથવા તેને નિયંત્રિત કરવા માટે સરકારને અને કલમ નંબર બેમાં તેને અમલ કરવા માટે કેટલીક સત્તાઓ સરકારને આપવામાં આવે છે. આ જે કાયદો છે એ બ્રિટિશ રાજના સમયગાળામાં 1890ના દાયકામાં બોમ્બેમાં ફેલાયેલા પ્લેગના રોગચાળાને પહોંચી વળવા માટે બનાવવામાં આવ્યું હતું. 1890નો સમયગાળો જે હતો ત્યાર દરમિયાન જે ભારતની અંદર પ્લેગ રોગ ફેલાયો હતો એના વિશેની વાત અહીંયા કરવામાં આવી છે. એ સમયે આ કાયદો બનાવવામાં આવ્યો હતો. કાયદાની દુરુપયોગતા પણ જોવા મળે છે, કારણ કે આ કાયદા હેઠળ સરકાર કોઈપણ લોકોને અન્ય સમૂહ જે મુખ્ય સમૂહ છે એનાથી અલગ પણ રાખી શકે છે અને ઘરની અંદર તપાસ પણ કરે છે અને બળજબરીથી લોકોને અલગ રાખવા, ઘરો ખાલી કરાવવા, ચેપગ્રસ્ત સ્થળોને તોડી પાડવા જેવા કામ પણ સરકાર દ્વારા કરવામાં આવતા હોય છે. તેથી અમુક જે એનજીઓ છે એના દ્વારા આની શું કરવામાં આવે છે, નિંદા પણ કરવામાં આવે છે. રોગચાળા રોગ અધિનિયમ 1897ની કલમ 3માં અમલ આવે ત્યારે શું કરવામાં આવશે, તો રોગચાળાને લગતા સરકારના આદેશનું પાલન ન કરવું એ ગુનો હશે અને આ ગુના માટે ભારતીય દંડ સંહિતા એટલે કે આઈપીસીની કલમ 188 હેઠળ શું કરવામાં આવશે, સજા કરવામાં આવશે. આ સિવાય જો કોઈ વ્યક્તિ આ રોગને રોકવા માટે કોઈપણ સારા પગલાં ભરે તો એની સામે કોઈપણ દંડનીય પગલાં લેવામાં આવશે નહીં અને કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવશે નહીં. જેમ કે અત્યારે તમે જુઓ કે COVID-19ના પગલાં હેઠળ શું છે કે ઘણા બધા ટ્રસ્ટ છે, ઘણા બધા મંદિરો છે, ઘણી બધી એવી સંસ્થાઓ છે કે જેમના દ્વારા રાહત પેકેજ અને અનાજ કરિયાણાની અથવા તો ટિફિન વ્યવસ્થા પણ શરૂ કરવામાં આવી છે. તો આ બધી જ વસ્તુઓ અહીંયા કરવા માટેની આ અધિનિયમ હેઠળ છૂટ પણ આપવામાં આવે છે. વાત કરીએ ગામોસાની, તો ગામોસા જે એક પ્રકારનું કપડું છે જે અસામના લોકો સૌથી વધારે વાપરતા હોય છે, તો અત્યારે એનો સૌથી વધારે શેના તરીકે ઉપયોગ થતો હોય છે, માસ્ક તરીકે થઈ રહ્યો છે, તેના વિશેનો અહીંયા ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો ગામોસા એ અસામના લોકોના કાપડનો એક મહત્ત્વનો ભાગ છે અને સામાન્ય રીતે આ કાપડનો સફેદ લંબચોરસ ભાગ હોય છે જેમાં મુખ્યત્વે ત્રણ બાજુઓ પર શું હોય છે, લાલ સરહદ હોય છે અને ચોથા ભાગ પર શું જોવા મળશે તમને, લાલ રંગના દોરાથી વણાટ કામ હોય તેવું તમને જોવા મળશે. અસમમાં પરંપરાગત રીતે બે પ્રકારના ગામોસા હોય છે જે મુખ્ય રીતે શું હોય છે કે એમના તહેવારોના સમયમાં યુઝ કરવામાં આવે છે. એક તો જેને કહીએ છીએ આપણે ઉકા ઓર, જે સાદા પ્રકારનો જે સ્નાન કર્યા પછી શરીરને પરસેવા લૂછવા અથવા સુકાવવા માટે વપરાય છે, ગમછા જેવી આ વસ્તુ હોય છે જે આપણે અહીંયા આગળ આપણે સામાન્ય રીતે આપણે નેપકિન વાપરતા હોઈએ છીએ એ જ પ્રકારનું હોય છે, પરંતુ આ રીતનું જે તમે અત્યારે સ્ક્રીન પર જોઈ રહ્યા છો એ રીતે હોય છે. અને બીજું હોય છે એ કુલમ, જે પુષ્ય દ્રષ્ટાંતથી સજ્જ છે જેને સ્મૃતિ ચિહ્ન તરીકે ભેટ આપવામાં આવશે અને જે અસામનો જે મુખ્ય તહેવાર છે જેને આપણે બિહુ તરીકે ઓળખીએ છીએ એ દરમિયાન પણ લોકો એકબીજાને આ ગામોસા ભેટ આપતા હોય છે અને એ એકબીજાનું અભિવાદન કરવાનું પ્રતીક છે. વાત કરીએ અમદાવાદ રેલવે સ્ટેશન, તો અમદાવાદ રેલવે સ્ટેશન ઉપર વોક થ્રુ માસ સેનિટાઇઝેશન ટનલ બનાવવામાં આવી છે અને આવું કરનારું અમદાવાદ રેલવે સ્ટેશન પ્રથમ રેલવે સ્ટેશન બની ગયું છે. તો સમજીએ વોક થ્રુ માસ સેનિટાઇઝિંગ ટનલ છે શું. આ એક એવા પ્રકારની ટનલ છે કે જેની અંદર શું થાય છે કે માણસ આ COVID-19થી બચવા માટેના આ બધા પ્રયત્નો કરવામાં આવે છે, માણસ તેની અંદરથી પ્રસાર થશે તો આપોઆપ શું થઈ જશે, એ સેનિટાઇઝ થઈ જશે. તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને COVID-19 રોગચાળાના પ્રમાણને શોધવા માટે આક્રમક પરીક્ષણના દક્ષિણ કોરિયન મોડલને અપનાવ્યું છે. એટલે કે આપણે દક્ષિણ કોરિયાની અંદર ચાઇનાની નજીક હોવાને કારણે દક્ષિણ કોરિયામાં સૌથી વધારે ભય હતો, પરંતુ જે રીતે એમણે COVID-19 કોરોના વાયરસ ઉપર જે પકડ જમાવી છે અને જે સ્ટોપ કર્યું છે કોરોના વાયરસના સંક્રમણને, એના કારણે અમદાવાદે આ મોડલને અપનાવ્યું છે. જે મુજબ COVID-19ને ધ્યાનમાં રાખીને સ્ટાફ અને મુસાફરોની સલામતીની ખાતરી કરવા વોક થ્રુ માસ્ક સેનિટાઇઝેશન ટનલ બનાવવામાં આવી છે. આ ટનલને સેન્સરથી સજ્જ કરવામાં આવી છે જેથી જ્યારે કોઈ મુસાફર ટનલના પ્રવેશ દ્વાર પાસે આવે છે ત્યારે ત્યાં WHO દ્વારા માન્ય સેનિટાઇઝરથી શું થાય છે, આપમેળે 10 સેકન્ડમાં ફોગિંગ કરવાનું શરૂ કરશે. અને આ જે સિસ્ટમ હશે એ સંપૂર્ણ વરાળ પ્રક્રિયાના સિદ્ધાંત પર ચાલશે અને તે સેનિટાઇઝ મિશ્રણ જે હશે એને વરાળમાં ફેરવે છે જે સપાટી પર એક સમાન લેયર ઊભું કરશે અને ત્યાંથી માણસ નીકળશે તો એની ઉપર રહેલા જે જમ્સ હશે એના આધારે શું થશે, એ સમાન સ્તર બનાવશે જેથી ઝડપીથી સુકાઈ પણ જશે અને માણસ શું થઈ જશે, સેનિટાઇઝ થઈ જશે. આ સિવાય વાત કરીએ તો એશિયન ડેવલપમેન્ટ બેંક જે છે એ COVID-19 રોગચાળા સામે લડવા માટે ભારતને $2.2 અબજ એટલે કે આશરે 16,500 કરોડ રૂપિયા નાણાં મંત્રાલયને આપવા માટે ખાતરી દર્શાવી છે.
18 માર્ચ 2020 ના રોજ COVID-19 ને ધ્યાનમાં રાખી અને એડીબીએ ભારત સહિત તેના વિકાસશીલ સભ્ય દેશોની તાત્કાલિક જરૂરિયાતને પહોંચી વળવા માટે આશરે $6.5 અજબ પ્રારંભિક પેકેજની જાહેરાત કરી હતી. આ ઉપરાંત વર્લ્ડ બેન્કે પણ ભારતને $1 બિલિયન સહાયની મંજૂરી આપી છે, જે આપણે અત્યારની જે પરિસ્થિતિ છે એને પહોંચી વળવા માટે ભારત સરકાર માટે ઉપયોગી સાબિત થશે. વાત કરીએ આપણે કે એશિયન ડેવલપમેન્ટ બેંક છે શું, તો એડીબી જે છે એશિયન ડેવલપમેન્ટ બેંક એક પ્રાદેશિક વિકાસ બેંક છે, જેની સ્થાપના 19 ડિસેમ્બર 1966 રોજ થઈ હતી. સભ્ય દેશોની વાત કરીએ તો 68 છે, જેમાં 49 એશિયાના દેશો છે. અને એડીબી જે છે એશિયન ડેવલપમેન્ટ બેંક એ જાપાનના સૌથી વધારે શેર છે તેની અંદર, અને ત્યારબાદ બીજો નંબર કોનો આવશે, યુએસએનો બીજો નંબર આવે છે. તેનો મુખ્ય ઉદ્દેશ શું છે, તો ઉદ્દેશ એશિયામાં સામાજિક અને આર્થિક વિકાસને પ્રોત્સાહન આપવાનો એનો મુખ્ય ઉદ્દેશ છે. અત્યંતિક ગરીબીને નાબૂદ કરવાના તેના પ્રયત્નોની સાથે સાથે તે સમૃદ્ધ, સમાવિષ્ટ અને ટકાઉ એશિયા અને પેસિફિક માટે જે સંબંધ, જે રિલેશન છે એની માટે પણ પ્રતિબદ્ધ છે. અને એડીબી એટલે કે એશિયન ડેવલપમેન્ટ બેંકનું જે મુખ્ય મથક છે એ મનીલા એટલે કે ફિલિપીન્સમાં આવેલું છે. તો આવી જે ઇન્ટરનેશનલ સંસ્થાઓ છે એના હેડક્વાર્ટર ક્યાં આવેલા છે, એ કયા સિદ્ધાંતો ઉપર કામ કરે છે, કયા દેશની સૌથી વધારે સંસ્થા ઉપર પકડ છે, આ બધા જે સવાલ જવાબ છે આપણે ધ્યાન રાખવા જરૂરી છે. પ્રિલિમ, મેન્સ અને ઇન્ટરવ્યૂના ખાસ પ્રસ્પેક્ટિવથી આ સંસ્થાઓ વધારે આપણી માટે ઇમ્પોર્ટન્ટ સાબિત થતી હોય છે, અને કઈ રીતે એ ભારતના જે ઇન્ટરનેશનલ રિલેશન છે એની અંદર કઈ રીતે આપણને ઉપયોગી સાબિત થઈ શકે એ પણ આપણે સમજવું જરૂરી છે. વાત કરીએ આપણે હવે ભીલવાડા મોડેલની, તો અત્યારે ચર્ચામાં બહુ જ છે આપણે ભીલવાડા. ભીલવાડા એટલે કે રાજસ્થાનની અંદર આવેલું છે, અને ત્યાં આગળ એમણે જે શરૂઆતમાં ત્યાં આગળ કોરોનાનો જે ફેલાવ થયો હતો અને ત્યારબાદ જે એને ત્યાંના જે સ્થાનિક જે કર્મચારીઓ જે છે, અધિકારીઓ છે, તેના દ્વારા જે પકડ લેવામાં આવી છે, અને અત્યારે એવું કહી શકાય કે ભીલવાડાની અંદર કોરોના વાયરસના કારણે જે નુકસાન હતું એ ભરપાઈ કરી અને સારી એવી કન્ડિશનમાં છે. તો ભીલવાડામાં માર્ચ મહિનામાં સૌથી વધુ અસરગ્રસ્ત જિલ્લા તરીકે ઉભરી આવ્યો હતો. 11 દિવસ લાંબા ઓલ ડાઉન કરફ્યુ આક્રમક રીતે લાગુ કરવામાં આવ્યો હતો, જેમાં આવશ્યક સેવાઓ પણ શું કરવામાં આવી હતી, ઘટાડી દીધી હતી. આરોગ્ય કર્મચારીઓની ટીમોએ સમગ્ર જિલ્લામાં 24 લાખથી પણ વધારે વસ્તીની તપાસ કરી અને યુદ્ધના ધોરણે COVID-19 દર્દીઓને કોન્સ્ટન્ટ ટ્રેસિંગ હાથ ધરવામાં આવ્યા હતા. પરિણામે શું થયું કે જે લોકો સંક્રમણિત, જે લોકો સંક્રમિત છે એ તમામ લોકોની ઓળખ કરવામાં આવી અને એમને શું કરવામાં આવ્યા, અલગથી જે સામાન્ય પબ્લિક છે એનાથી અલગથી એમને ક્વોરન્ટાઇન રાખવામાં આવ્યા હતા. કન્ટેન મોડેલમાં કેટલીક તબક્કાઓ અપનાવવામાં આવ્યા હતા, જેમ કે જિલ્લાની સરહદ પહેલાં તો સીલ કરવામાં આવી, શહેરોમાં અને ગ્રામીણ વિસ્તારોમાં સ્ક્રીનિંગ કરવામાં આવ્યું અને લોકોને ઘરના ક્વોરન્ટાઇન અને દર્દીઓને અલગ વોર્ડમાં રાખવામાં આવ્યા, જેને પગલે શું થયું, ગામોમાં કડક દેખરેખ રાખવામાં આવી હતી. અને ભીલવાડામાં અપનાવવામાં આવેલા આ કડક મન્ટેનમેન્ટ મોડલ દ્વારા આ ટ્રાન્સમિશન સાંકળ તોડવામાં આવી હતી, કે જેના કારણે શું કરવામાં આવ્યું હતું કે એકબીજાથી જે કોરોનાનું જે સંક્રમિત થતું હતું એને સૌથી પહેલાં અટકાવી દેવામાં આવ્યું, અને જેના પગલે શહેરમાં 4 લાખ લોકોના માત્ર 2 નવા કેસ નોંધાયા હતા. જે બાકીના જે 4 લાખ હતા એમાંથી ફક્ત 2 જ નવા કેસ નોંધાઈ શક્યા હતા, જે પ્રશંસનીય છે. અને આ જ મોડલ ઉપર અત્યારે ભારત સરકાર દ્વારા શું કરવામાં આવે છે, દરેક જગ્યાએ આજે તમે જો દિલ્હીના ઘણા બધા વિસ્તાર છે જ્યાં આગળ શું કરવામાં આવે છે કે જ્યાંથી એક કે બે કે ત્રણ કેસ આવે તરત જ એ આખા વિસ્તારને શું કરવામાં આવે છે, સીલ કરવામાં આવે છે. તો આપણે પણ જે અત્યારે લોકડાઉનની પરિસ્થિતિમાં રહી રહ્યા છીએ, તો આપણી આજુબાજુના લોકો જે કોઈ પણ આપણે જોઈએ કે આનો ભંગ કરી રહ્યા હોય તો એમને ચેતવવા જોઈએ, કારણ કે શું થાય છે કે એક બે જણની જે ભૂલના પરિણામે આખા વિસ્તારને શું કરવામાં આવશે, સીલ કરવામાં આવશે, અને ઘણા બધા દિવસ સુધી બધાએ આ વસ્તુને ભોગવવાની રહેશે. અને તમે કઈ રીતે કરી શકશો આ વસ્તુ, તો એ પણ આપણે આગળના ન્યૂઝમાં જોઈશું. અને સ્વચ્છતા એપ વિશેની વાત કરીએ આપણે, જે આપણી સ્વચ્છ ભારત અભિયાન હેઠળની આપણી આ એપ છે. તો તાજેતરમાં ભારત સરકારના ગૃહ અને શહેરી બાબતોના મંત્રાલય એ COVID-19ને લગતા પ્રશ્નોનું સંચાલન કરવા માટે હાલની જે આપણી સ્વચ્છતા MOHUA એપનું જે છે એ સુધારેલું સંસ્કરણ રજૂ કર્યું છે. ગૃહ અને શહેરી બાબતોના મંત્રાલયની ભાગીદારીમાં બનાવવામાં આવેલ આ સ્વચ્છ ભારત મિશનની આ સત્તાવાર એપ છે, જે દરેક વિદ્યાર્થીએ ડાઉનલોડિંગ કરવાની રહેશે. અને તમે ડાઉનલોડિંગ એટલા માટે કરશો કારણ કે તમે સ્વચ્છ ભારત અભિયાન અને ભારતના એક જાગૃત નાગરિક તરીકે આ આપણી માટે જરૂરી છે.
આપણને કઈ રીતે ઉપયોગી સાબિત થઈ શકે છે એની વિશેની વાત કરીએ તો એપ્લિકેશન એક નાગરિકને નાગરિક સંબંધિત મુદ્દાઓ, દાખલા તરીકે કચરો નાખવા, જાહેર શૌચાલયો સાફ ન કરે વગેરે પોસ્ટ કરવા માટે સક્ષમ બનાવે છે, જે પછી શું થાય છે કે સંબંધિત શહેરી નિગમને મોકલવામાં આવે છે અને તે પછી તે ચોક્કસ વોર્ડના સેનેટરી ઇન્સ્પેક્ટરને સોંપવામાં આવે છે અને તે એક અસરકારક ડિજિટલ ટૂલ ઈ ગવર્નન્સ તરીકે સેવા આપે છે, જે નાગરિકોને તેમના શહેરોના સ્વચ્છતામાં સક્રિય ભૂમિકા નિભાવવા અને અર્બન લોકલ બોડીઝની જવાબદારી નક્કી કરવામાં સક્ષમ બનાવશે. તો તમે સમજ્યા હશો કે આમાં શું હોય છે કે કોઈપણ જગ્યાએ સ્વચ્છતા ના જળવાઈ રહે, કોઈપણ જગ્યાએ તમે જુઓ કે બહુ વધારે કચરો પડી રહ્યો છે તો એ સમયે તમે શું કરો છો, ડાયરેક્ટ તમે ફોટો ખેંચી અને તેના લોકેશન સાથે તમારે શેર કરવાનું હોય છે આ એપ્લિકેશનની અંદર. અને આમાં કોઈપણ પ્રકારની જવાબદારી નક્કી કરવામાં આવી નથી કે જે તે વ્યક્તિએ ફોટો અપલોડ કર્યો છે એના વિશે કોઈપણ પ્રકારની માહિતી અહીંયા ઉપલબ્ધ હોતી નથી. એ ડાયરેક્ટ દિલ્હી જે આની મેઇન હેડ ઓફિસ છે ત્યાંથી એને શું કરવામાં આવશે, સર્ક્યુલેટ કરવામાં આવશે અને ધીરે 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 કરીને તમે જે જગ્યાએ છો ત્યાં જગ્યા. અને આનો અસરકારક રીતે અમલ પણ થઈ રહ્યો છે એ પણ મેં મારી પર્સનલી રીતે મેં આ વસ્તુ જોયેલું છે. અને આને અપગ્રેડેશન કર્યા પછી અત્યારે તમે કોઈપણ વ્યક્તિ દ્વારા તમે જુઓ કે ટોળા વળેલા છે કે કોઈપણ વસ્તુ તો એનું ભંગ બદલ તમે શું કરી શકો છો, આની ઉપર ફોટો અપલોડ કરી શકો છો જેથી સત્તાધારી અથવા તો જે સત્તાધારી અધિકારીઓ છે એને ત્વરિત ધોરણે આ વસ્તુની જાણ થઈ શકે. તો આ હતી આપણી સ્વચ્છતા એપ્લિકેશન જે અત્યારે COVID-19માં પણ ભાગીદારી બનશે અને આવનારા સમયમાં પણ તમારી માટે સહભાગી બનશે. વાત કરીએ આપણે ભારત પડે ઓનલાઈન કેમ્પેનની તો HRD મિનિસ્ટ્રી દ્વારા આ લોન્ચ કરવામાં આવી છે. તો કેન્દ્રીય માનવ સંસાધન વિકાસ મંત્રાલયે ભારતના ઓનલાઈન શિક્ષણ વ્યવસ્થાને સુધારવા 11 એપ્રિલ 2020 રોજ આ ભારત પડે ઓનલાઈન અભિયાન શરૂ કર્યું છે. આ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ એ હાલના ડિજિટલ એજ્યુકેશન પ્લેટફોર્મને પ્રોત્સાહન આપવા માટે સાથે સાથે ઓનલાઈન શિક્ષણની પડકારો અને અવરોધોને દૂર કરવા અને સૂચનો અથવા સમાધાન માટે ભારતભરના નિષ્ણાંતોને આમંત્રિત કરવાના છે. તો જ્યાં લોકડાઉનનો સમયગાળો છે દરમિયાન આપણે સારી રીતે આ વસ્તુને આપણે અમલમાં લઈ શકીએ છીએ અને આપણે બધા જાણીએ છીએ કે અત્યારે આપણે ઓનલાઈન ભણવાની જે આપણી પદ્ધતિઓ છે એનો ધીરે ધીરે આપણે વધારે ને વધારે વિકાસ કરી રહ્યા છીએ. આ સિવાય આપણે વાત કરીએ કે જે પણ વિદ્યાર્થીઓ દ્વારા પ્રાજસ્ત ફાઉન્ડેશનની યુટ્યુબ ચેનલ અને ટેલિગ્રામ ચેનલ જો તમે સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, ટેલિગ્રામમાં જોઈન્ટ થાવ જેથી તમને આપણા વીકનું જે 360 ડિગ્રી અપ્રોચ ઈ મેગેઝીન જે છે એ પણ તમને ત્યાંથી તમે મેળવી શકશો. અને જે વિદ્યાર્થીઓ ઇકોનોમિક્સના જે પ્રીવિયસ લેક્ચર છે ન જોયા હોય તો યુટ્યુબ ચેનલ પરથી જોઈ લેવા વિનંતી છે. આ સિવાય તમે પ્રાજસ્વ ફાઉન્ડેશન સાથે સોશિયલ મીડિયા કનેક્ટિવિટીથી પણ જોડાઈ શકો છો. થેન્ક યુ વેરી મચ.